नमस्कार विद्यार्थी मित्रों, वेद डिजिटल एजुकेशन में आपनो हार्दिक स्वागत छे। मित्रों, आज आपणे धोरण 5 विषय गणित जेनु स्व अध्ययन पोथीमां प्रकरण 2 आकार अने खूणाओ संपूर्ण व्यवस्थित समझण साथे आ प्रकरण समझवाना छे, जेथी करीने तमने परीक्षानी अंदर उपयोगी थई शके। आ सिवाय आपणे प्रथम प्रकरण तेमज आ स्व अध्ययन पोथीना तमाम विषयना तमाम जे प्रकरण छे ए तमाम प्रकरणनुं आपणे संपूर्ण सोल्यूशन चेनलना प्लेलिस्टमां मूकेलू छे, तो त्यांथी तमे ए मेळवी शकशो। तो चालो मित्रो जोईए। हां, चेनलमां प्रथम वखत હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો અને આપણી ચેનલમાં 1 થી 12 ધોરણના તમામ વિષયના સ્વ અધ્યયન પોથીના તમામ વિડીયો પ્રાપ્ત થશે, અથવા તો શાળા મિત્ર નામની એપ્લિકેશનમાંથી પણ તમે મેળવી શકશો। પ્રશ્ન 1, આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો। તો અહીં આકૃતિ A, આકૃતિ B, આકૃતિ C અને આકૃતિ D આપેલી છે। તો ચાલો મિત્રો જોઈએ એમાં પ્રશ્ન પહેલો શું છે કે સૌથી વધુ ખૂણાઓ કઈ આકૃતિમાં છે। બરાબર, સૌથી વધારે ખૂણા કઈ આકૃતિમાં છે? તો જો પહેલી આકૃતિમાં કેટલા ખૂણા છે? 1 2 અને 3। તો A આકૃતિમાં 3 છે। B આકૃતિમાં કેટલા ખૂણા છે? 1 2 3 અને 4। તો 4 છે। સી આકૃતિમાં કેટલા ખૂણા છે? 1 છે, 2 છે, 3 છે અને 4 છે। ડી આકૃતિમાં કેટલા છે? 1 2 3 4 અને 5। તો કઈ આકૃતિમાં સૌથી વધુ ખૂણાઓ આવેલા છે? તો જવાબ આવશે આપણો ડી। કઈ આકૃતિમાં સૌથી ઓછા ખૂણાઓ છે? તો તમને લખી દીધું છે, કોણ છે? એ। કઈ કઈ આકૃતિમાં ખૂણાઓની સંખ્યા સરખી છે? તો આપણે ખબર છે, બી અને સી। કેટલો સરળ મિત્રો જવાબ છે! તો આ રીતે આપણે ગણી શકાય છે। ત્યાર પછી છે પ્રશ્ન 2, આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો। બરાબર, આકૃતિ પરથી તમારે શું કરવાનું છે? નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે। તો કયા મૂળાક્ષરની આકૃતિનો ખૂણો સૌથી મોટો છે? તો જો અહીંયા ટી મૂળાક્ષર છે, એમાં કોણ છે? તો કે કાટકોણ છે, 90 નો ખૂણો થયો। એમ મૂળાક્ષરમાં કયો ખૂણો થાય છે? તો કે 90 કરતા મોટો થાય છે, એટલે એને કહેવાય ગુરુકોણ કહીશું। અહીંયા કોઈ ખૂણો છે જ નહીં, અહીંયા 90 કરતા નાનો છે, એટલે અહીંયા શું થશે? લઘુ કોણ। તો કયા મૂળાક્ષરની આકૃતિનો ખૂણો સૌથી મોટો છે? તો સૌથી મોટો આવશે એમ। કયા મૂળાક્ષરની આકૃતિનો ખૂણો સૌથી નાનો છે? તો નાનો આવશે તો લઘુ કોણ, કોણ? ઝેડ। કયા મૂળાક્ષરમાં ખૂણો રચાતો જ નથી? તો ઓમાં। સાતમું, મૂળાક્ષરોમાં ખૂણાઓની સંખ્યાઓ કેટલી છે? તો ટી મૂળાક્ષરમાં કેટલા ખૂણા છે? મિત્રો 2 થશે, જો 1 અને 2। એમ મૂળાક્ષર જે છે, કયો મૂળાક્ષર? એમ, તો એમાં કેટલા ખૂણા છે? તો કે 1 તો આપણે આપેલો છે, બરાબર, 1 2 આ 3 અને આ 1 4। બરાબર, અંદરનો પણ તમે ખૂણો ગણો એટલે કેટલા ખૂણા થશે? તો કે 4 ખૂણાઓ થશે, અથવા તો આ બાજુના ખૂણા લઈએ ખાલી તો કેટલા થશે? તો 3 થશે। આગળ વધીએ, આપણે અંદરના જ લઈએ છીએ, બહારની સાઈડના હાલમાં નહીં લઈએ। બરાબર, ઓની અંદર કોઈ ખૂણો નથી એટલે 0, અને ઝેડની અંદર કેટલા ખૂણા થશે? તો કે 2 ખૂણા થશે, જે આપણે અહીંયા બતાવી દીધેલા છે। ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો। આપેલ આકૃતિમાં કુલ કેટલા ખૂણા છે? તો આપેલ આકૃતિમાં ખૂણો A, ખૂણો B, ખૂણો C, ખૂણો D, ઇનસાઇડ અંદરના લઈએ છીએ, બરાબર, તો કુલ 4 ખૂણા। કયા ખૂણાનું માપ સૌથી વધુ છે? વધુ એટલે સૌથી મોટો ખૂણો કયો છે? તો મને જોતા એવું લાગે છે ખૂણો C સૌથી મોટો હોય એવું લાગે છે, તો ખૂણા C નું। કયા ખૂણાનું માપ સૌથી ઓછું છે? તો લઘુ કોણ, કોણ લાગે છે? ખૂણો D। અને કયા ખૂણાના માપ સરખા છે જેવો આપે? તો ખૂણો A અને B બંને કાટખૂણા છે। ત્યાર પછી થોડાક આગળ વધીએ જે આપણે, તો કોષ્ટક 4 આપ્યું છે આપણને કે માગ્યા મુજબ વર્ગીકરણ કરો, ક્રમ નંબર 20 21 22 તમને પસંદિત મૂળાક્ષર લખો। તો અહીંયા મૂળાક્ષર આપ્યું છે, ખૂણાઓની સંખ્યા લખી છે, કાટકોણ છે, કાટકોણથી નાના ખૂણાની સંખ્યા કેટલી અને કાટકોણથી મોટા ખૂણાની સંખ્યા કેટલી। કાટકોણથી નાના એટલે લઘુ કોણ અને કાટકોણથી મોટા એટલે ગુરુકોણ। તો અહીંયા સી મૂળાક્ષર આપ્યો છે, તો સી મૂળાક્ષરમાં કેટલા મિત્રો ખૂણાની સંખ્યા રચાય છે? 2। બંને ખૂણા કેવા છે? કાટખૂણા,
तो बने काटखूणा हो तो काटकोण थी नाना के काटकोण थी मोटा हो सके नहीं। त्यार पछी छे अहीं डबल्यू, तो डबल्यू में कुल केटला खूणा रचाय छे, तो आ एक, आ बे अने आ छे त्रण, तो खूणानी संख्या त्रण। तो एमां एक खूणो काटकोण नथी, हाँ बधा काटकोण थी नाना छे एटले त्रण, तो काटकोण थी नाना होय तो कुल खूणा त्रण ज छे, तो मोटा एक होय शके नहीं। एल में केटला खूणा रचाय छे, एक, अने एक एक केवो छे काटकोण छे, तो काटकोण थी नाना के काटकोण थी मोटा एक खूणा छे नहीं। त्यार पछी छे झेड, झेड में केटला खूणा रचाय छे मित्रों, तो झेडनी अंदर बे रचाय छे, काटकोण केटला छे तो के एक कोई नथी, काटकोण थी नाना छे हाँ तो के बे, मोटा एक नथी। के में केटला खूणा रचाय छे, तो के नी अंदर त्रण रचाय, जो आ एक, आ बे अने आ त्रण, એમાંથી કાટકોણ કેટલા, તો કાટકોણ એક નથી, કાટકોણથી નાના છે બે અને કાટકોણથી મોટો છે એક। વાયની અંદર કેટલા ખૂણા રચાય, એક, બે અને ત્રણ, તો એમાંય ત્રણ રચાય છે, કાટકોણ એક નથી, કાટકોણથી નાના એક છે અને કાટકોણથી મોટા બે છે। ઈમાં કેટલા ખૂણા રચાય છે, એક અને આ બે, ત્રણ અને આ ચાર, तो चार रचाय छे, तो चारे चार केवा छे काटकोणे छे, तो के हा, तो चारे चार काटकोण होय तो नाना के मोटा एकय न होय शके। एक्स में केटला खूणा, एक, बे, त्रण अने चार, काटकोण एकय नथी, काटकोण थी नाना बे छे ने काटकोण थी मोटा बे छे, बराबर। तो आवी रीते आपणे पूरी शकाय अने समझी शकाय, जेथी करीने परीक्षानी अंदर आपने उपयोगी साबित थई शके। एन नी अंदर वात करवा जोईए, એનમાં એક અને બે ખૂણા, તો એમાં કાટકોણથી નાના એકય નથી, આ સોરી કાટકોણ એકય નથી, કાટકોણથી નાના બે છે, મોટા એકય નથી। એવી રીતે આપણે કયો મૂળાક્ષર લેવા જોઈએ, તો કે ડી મૂળાક્ષર લેવા જોઈએ, બરાબર। તો ડી મૂળાક્ષરમાં કેટલા ખૂણા બને, એક, બે, ત્રણ અને ચાર, તો ચાર ખૂણા બીના, તો ચારે ચાર કાટકોણ બીના, નાના કે મોટા એકય નથી। પછી એવી રીતે લેવા જઈએ પી, તો એમાં કેટલા ખૂણા બને, આ એક, અંદર બે, ત્રણ, ચાર અને આ એક, પાંચ, પાંચે પાંચ કેવા બનશે, કાટકોણ જ બનશે, નાના કે મોટા એ કંઈ નહીં બને। છેલ્લે લઈ લઈએ વી ફોર વિક્ટર, કેટલા ખૂણા, એક, કાટકોણ એક કંઈ નહીં, કાટકોણથી નાનો એક, મોટો એ કંઈ છે નહીં। તો આ રીતે આપણે સરસ મજાની પેટર્ન સમજી ગયા। હવે મિત્રો થોડાક પાછા આગળ વધીએ અને વ્યવસ્થિત સમજીએ। પ્રશ્ન 5, નીચેની આકૃતિઓ પરથી ખૂણાઓના પ્રકાર અને સમય લખો। તો મિત્રો અહીં કેટલા વાગ્યા છે, તો અહીં નાનો કાંટો 10 ઉપર છે, મોટો કાંટો 3 ઉપર છે, એટલે 10 ને 15 થઈ છે એવું કહી શકાય। તો અહીંયા તમે જોઈ શકો છો કે ખૂણો આ રીતનો બનાવશો તો કાટકોણ કરતાં મોટો થઈ જાય છે, એટલે એને શું કહીશું આપણે, ગુરુકોણ। અહીં નાનો કાંટો 7 ઉપર, મોટો કાંટો 4 ઉપર છે, બરાબર, એટલે શું થયું, 7 ને 40 નહીં થાય, પરંતુ 6 ને 40 થશે, બરાબર, કારણ કે 7 વાગ્યા નથી, વાગવાની વાર છે। તો ખૂણો કેવો થાય છે, તો કે નાનો થાય છે, તો કે લઘુકોણ। અહીં રાઈટ કેટલા વાગ્યા છે, તો કે 3 વાગ્યા છે, તો બંને વચ્ચે ખૂણો 90નો બને છે, એટલે એને શું કહીશું, કાટકોણ, બરાબર, શું કહીશું, કાટકોણ કહીશું। ત્યાર પછી પ્રશ્ન 6, નીચેની આકૃતિઓમાં દર્શાવેલ સમય મુજબ કાંટાઓ દોરો અને ખૂણાનો પ્રકાર લખો। હવે અહીંયા 9 વાગ્યા બતાવેલા છે, તો નાનો કાંટો કેટલા ઉપર રાખીશું, 9 ઉપર રાખીશું, અને મોટો કાંટો કેટલા ઉપર રાખીશું, તો કે 12 ઉપર। તો ખૂણો કેવો બનશે મિત્રો, તો તમને જોઈને જ ખબર પડી જાય કયો બનશે, કાટકોણ બનશે, વેરી ગુડ। ચાલો અહીંયા 6 વાગ્યા છે, તો નાનો કાંટો 6 ઉપર, મોટો કાંટો ક્યાં રાખશું, 12 ઉપર, તો ખૂણો બનાવો, તો 90 કરતાં મોટો છે, તો કે હા, તો કે ગુરુકોણ। અહીં 1 વાગ્યા છે, એટલે નાનો કાંટો 1 ઉપર અને મોટો કાંટો ક્યાં રાખવાનો છે, 12 ઉપર, તો ખૂણો કેવો બન્યો, નાનો, એટલે શું થયું, લઘુકોણ, બરાબર। આ સરસ મજાની એવી ઘડિયાળ છે એ તમારે આપેલી છે, તેમાં સમય નોંધીને બતાવવાનો છે। પ્રશ્ન 7 છે, નીચેની આકૃતિઓમાં સમય બતાવી રચાતા ખૂણાની નોંધ કરો।
હવે સમય તમારી રીતે બતાવવાનો છે અને તમારે ખૂણા નોંધવાના છે. દાખલા તરીકે સમય લઉં 10:05, બરાબર, તો 10 વાગ્યા હશે અને કાંટો ક્યાં હશે? 5 ઉપર, મિનિટ કાંટો. એટલે તમે જોઈ શકો છો ખૂણો કેટલાનો બને છે, 90નો. એટલે એક કાટકોણ બનાવ્યો, એક ગુરુકોણ, એક લઘુકોણ બનાવી નાખીએ, બરાબર. હવે માની લો કે 7:45 થઈ છે, તો 7:45 થઈ છે તો નાનો કાંટો 7 ઉપર અને 8ની વચ્ચે અને મોટો કાંટો 9 ઉપર, એટલે 7:45 આ ખૂણો બન્યો, તો કયો થશે મિત્રો? લઘુ કોણ. સમય થયો છે માની લો કે 9:20, તો 9 અને 20 એટલે 4 ઉપર, તો તમે જોઈ શકો છો આ કયો ખૂણો બન્યો? ગુરુ કોણ. કયો ખૂણો બન્યો? ગુરુ કોણ. તો આવી રીતે તમે ખૂણો બનાવી શકો છો. ખાસ હવે પ્રશ્ન નંબર 8, નીચેની આકૃતિમાંથી કોઈ એક ખૂણાને દબાવી દેતા કેવી આકૃતિ બનશે? તો જો ઉપરનો એક ખૂણો આપણે દબાવી નાખીએ એટલે કે હટાવી દઈએ તો સીધી થઈ ગઈ, જો આ ઉપરનો ખૂણો હટાવી નાખીએ એટલે સીધું થઈ જાય, તો આવી રીતે પંચકોણ નામની આકૃતિ બની જાય. જો આવી રીતે રેડી, ચાલો હવે આમાંથી પાછો તો ઉપરનો એક ખૂણો પાછો દબાવી દઈએ આપણે આવી રીતે, તો આ રીતની આકૃતિ બની જાય. ચાલો હવે આમાં, તો આમાં કોઈ ફેર પડશે નહીં. કેમ? તો કે તમે ખૂણો કોઈ દબાવશો તો કોઈ ફેર પડશે નહીં, તો ફેર પડતો નથી એવું લખી શકાય. ક્લિયર? ચાલો હવે આપણે આવ્યા અધ્યયન નિષ્પતિ આધારિત મૂલ્યાંકન કસોટી. આપેલ આકૃતિમાંથી કઈ આકૃતિ ત્રિકોણ નથી? ત્રણ ખૂણા ન હોય તો એ ત્રિકોણ ન હોય. તો આમાં ત્રણ ખૂણા છે, જો 1, 2, 3, 1, 2 અને 3, 1, 2 અને 3, પણ આમાં કેટલા છે? 1, 2, 3 અને 4, તો આ આકૃતિ ત્રિકોણ નથી. બાજુની આકૃતિમાં કુલ કેટલા ત્રિકોણ છે? તો બાજુની આકૃતિમાં એક તો આ ત્રિકોણ રચાણો, એક આ બીજો ત્રિકોણ, આ એક ત્રીજો ત્રિકોણ, એક આ ચોથો ઊંધો ત્રિકોણ અને એક છે આ મૂળ ત્રિકોણ. એટલે કેટલા ત્રિકોણ થઈ ગયા ભાઈ? 5. હો, 4 લખતા નહીં મહેરબાની કરીને. નીચેનામાંથી કઈ ઘડિયાળ કાટકોણ બને છે? તો કાટકોણ કોણ બનાવે છે? તો જ્યાં તમે જોઈ શકો છો, જો 3:40 તો ગુરુકોણ, 9 વાગ્યા તો કાટકોણ, 4:10 લઘુકોણ, 1:35 તો ગુરુકોણ, તો એમાં કોણ આવશે? બી. નીચેનામાંથી કઈ આકૃતિમાં એક ખૂણો દબાવતા આકાર બદલાતો નથી? તો આપણે અગાઉ વાત કરી ત્રિકોણમાં આકાર નહીં બદલે. જો આમાં દબાવશો તો આપણે ખબર છે એક ખૂણો દબાવશો તો ત્રિકોણ બની જશે, આમાં દબાવશો તો આ રીતનું બની જશે, આમાં દબાવશો તો પણ આ રીતનું બની જશે, બરાબર. પણ પહેલી આકૃતિ ત્રિકોણમાં કોઈ ફેર પડતો નથી. ત્યાર પછી છે બહુ સરસ મજાનો પ્રશ્ન આપણે અહીંયા પૂછેલા છે, બરાબર. તો શું પ્રશ્ન છે? આકૃતિને આધારે પ્રશ્નોના જવાબ લખો. 5. બાજુની આકૃતિમાં કાટકોણ કરતાં નાના હોય તેવા ખૂણા બનાવતી ઘડિયાળની સંખ્યા લખો. કાટકોણ કરતાં નાના હોય એટલે કે લઘુકોણ હોય, તો આ લઘુકોણ, ચલો આ તો ગુરુકોણ છે, ચલો આ 6ઠી આકૃતિ લઘુકોણ, ફરી પાછું ગુરુકોણ, ગુરુકોણ, કાટકોણ, હાલો તો કેટલા થયા? 2. બાજુની આકૃતિમાં કાટકોણ કરતાં મોટા હોય તેવા ખૂણા બનાવતી ઘડિયાળ શોધો, બરાબર. તો આપણે મિત્રો કલર છે એક ચેન્જ થોડો કરી નાખીએ. કેવો કલર લઈ લેવો છે? ગુલાબી, કેસરીઓ લઈ લેવો છે? ઓકે, ચાલો. તો એવી સંખ્યા કેટલી છે જેમાં કાટકોણ કરતાં મોટા હોય એટલે ગુરુકોણ, બરાબર. તો ગુરુકોણમાં આપણે તો એક જો અહીંયા લઈ શકાય, એક અહીંયા લઈ શકાય, 2 લઈ શકાય, 3 અને અહીંયા લઈ શકાય, કેટલા થયા? 4. હવે કાટકોણ બનાવતી હોય તે ઘડિયાળનો સમય નોંધો. તો કાટકોણ કોણ કોણ બનાવે છે? તો એક આ બીજી બનાવે છે, તો કયો સમય થયો? 1:20. બીજું 3 વાગવાવાળું, જો એક આ બનાવે છે, અને હવે કોણ બાકી રહી ગયું? છેલ્લું કોણ? 9 વાગ્યાવાળું. તો ઘડિયાળ કેટલી થઈ ગઈ? 3. રેડી, ક્લિયર? આ રીતે આગળ વધીએ. બાજુની આકૃતિની અંદર કેટલા ખૂણાઓ થાય છે?
अंदर केटला खूणा थाय तो अंदर गणवाना, जो आ एक एवी रीते, आ सामे बे, त्रण, चार, आ पांच, आ छ, आ सात, आ आठ, हवे आ नौ, आ दस, अग्यार, बार, तेर, चौद अने का पंदर ने का सोल, तो सोल खूणा थाय छे। आकृतिनी अंदर केटला खूणा काटकोण छे, અંદરના કેટલા ખૂણા કાટકોણ છે, તો ચાર ખૂણા જ કાટકોણ થાય, જો આ એક, આ એક ખૂણો કાટકોણ, આ બીજો ખૂણો કાટકોણ, આ ત્રીજો ખૂણો કાટકોણ અને આ ચોથો ખૂણો કાટકોણ, એટલે ચાર ખૂણા કાટકોણ થશે, ખાસ ધ્યાન રાખજો। આકૃતિની અંદર કેટલા ખૂણા કાટકોણથી વધુ છે, કાટકોણથી વધુ કેટલા છે, બરાબર, એટલે કે કાટખૂણાથી વધુ એવા કેટલા ખૂણા છે, તો આ એક, આપણે કલર બદલીએ પાછો, ग्रीन कलर में वही जाइए, चलो काटकोण थी मोटा होय एवा आ एक, आ बे, आ त्रण, आ चार, अहीं पांच, अहीं छ, आ सात अने आ आठ, तो आठ खूणा काटकोण थी मोटा छे, चार खूणा काटकोण छे ने चार खूणा काटकोण थी नाना छे। तो मित्रों अहीं आपणे संपूर्ण सोल्यूशन जोयुं, आवी रीते तमाम विषयनुं तमाम चेप्टरनुं सोल्यूशन तमने शाळा मित्रमांथी अथवा तो आपणी चेनलना प्लेलिस्टमांथी मळी जशे। तमारा मित्रोने खास शेर करजो। अस्तु, जय हिंद, जय भारत।